હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ દેશી ગુજરાતી રેસિપીસ. આજે આપણે બનાવીશું સુરતી ઢોકળી. આ ઢોકળી ગરમ ગરમ ખાવાની ખૂબ જ મજા પડે છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તેથી એકવાર જરૂર ટ્રાય કરજો. તો પહેલાં આપણે આ રીતે પાપડી ફોલી નાખવાની છે. બધી પાપડી ફોલાઈ ગઈ છે. આ રીતે ફોલી નાખવાની છે. હવે એક મોટા તપેલામાં ઢોકળી માટે પાણી મૂકવાનું છે. 4 થી 4.5 લીટર જેટલું પાણી લીધું છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. હવે તેમાં મીઠું, ખાંડ, હળદર, ધાણા જીરું, આદુ મરચાંની પેસ્ટ, ચપટી હિંગ અને અજમો નાખવાનું છે. ઓછી ભરીને 2 ચમચી બતાવીશ. હાથેથી મસળી અને હવે આપણે પાપડી તેમાં નાખી દેવાની છે. અને પાણી હવે તેને ઉકળે ત્યાં સુધીમાં આપણે ઢોકળીનો લોટ બાંધી દઈશું. ઢોકળીનો લોટ બાંધવા માટે મેં અહીં 4 પૂળી મેથીની ભાજી લીધી છે. તેને કાપીને 3 થી 4 પાણીથી ધોઈ નાખી છે. તો લોટ બાંધવા માટે આપણે ભાજી, મીઠું, ધાણા જીરું, ખાંડ, આદુ મરચાંની પેસ્ટ, કોથમીર, હળદર, લીલું લસણ, અડધો કપ બાજરીનો લોટ, 1 કપ ચણાનો લોટ, 1 કપ ઘઉંનો લોટ અને તેલ, આટલી સામગ્રી જોઈશે. તો હવે પહેલાં ભાજી કથરોટમાં લઈ લેવાની છે અને ભાજીમાં જ બધો મસાલો નાખવાનો છે. અને પછી બધો મસાલો નાખી ને આ રીતે લોટ બાંધી દેવાનો છે. જો તમને લોટ ઢીલો લાગે તો ઘઉંનો લોટ અંદર એડ કરવાનો, બીજા એક પણ લોટ નહીં એડ કરવાના. ચણાનો અને બાજરીનો જેટલું માપ છે એટલું જ નાખવાનું અને ઘટે તો ઘઉંનો લોટ એડ કરી શકો છો. અને લોટને બહુ ઢીલો નથી કરવાનો, થોડો કડક રાખવાનો છે જેથી ઢોકળી સરસ બને. હવે પાણી ઉકળવાની તૈયારી છે. તો પાણી ઉકળે પછી જ આપણે ઢોકળી નાખવાની ચાલુ કરવાની છે. ઉકળવાનું ચાલુ થાય એટલે આપણે સૌથી પહેલાં તેમાં 2 પાવડા તેલ નાખી દેવાનું છે.
જો તેલ નાખશો તો ઢોકળી ચોંટશે નહીં, છૂટી રહેશે અને આમ તપેલાની બહાર ઉભરાઈ પણ ના જાય. જેથી કરીને ઉકળવાનું ચાલુ થાય એટલે 2 પાવડા તેલ નાખી દેવાનું. હવે આ રીતે એકદમ નાની નાની ઢોકળી વાળવાની છે અને તેને ઉકળતા પાણીમાં જ નાખવાની છે. અને જો લોટ હાથમાં ચોંટે તો થોડો તેલવાળો હાથ કરી લેવો, જેથી ઢોકળી સહેલાઈથી વળી જાય છે. એક મૂકી બતાવો. આ ટાઈપની નાની નાની ઢોકળી વાળવાની છે. તો હવે બધી ઢોકળી નખાઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ કરવાની છે અને તેને 20 મિનિટ સુધી એક સરખું ઉકળવા દેવાની છે. અને જેમ ઉકળશે તેમ રસો ઘટ્ટ થતો જશે. તો હવે 20 મિનિટ થઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો રસો એકદમ ઘટ્ટ થઈ ગયો છે અને ઢોકળી પણ બફાઈ ગઈ છે. તો તેમાં હવે કોથમીર અને લીંબુનો રસ નાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, રેડી થઈ ગઈ છે આપણી સુરતી ઢોકળી. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.